નમસ્કાર મિત્રો, હું ચંદ્રશેખર ગદાણી, એક ફોટોગ્રાફર. જીપીએસ ગુજરાતી ફોટોગ્રાફી શાળાના ફોટોગ્રાફી અંગેની આ વિડીયો શ્રેણીમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપણે આ વિડીયો શ્રેણીમાં ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી વિશે અલગ અલગ માહિતી મેળવીએ છીએ. આપણે સૌ જાણીએ છીએ કે સોની એ મિરરલેસ કેમેરામાં એક પાયોનિયર કંપની છે. સોની પોતાના મિરરલેસ કેમેરાની શ્રેણી આલ્ફા કેમેરાના નામથી બજારમાં મૂકે છે અને જેમાં APS-C ક્રોપ સેન્સર અને ફૂલ ફ્રેમ સેન્સર વાળા કેમેરાનો સમાવેશ થાય છે. આ વિડીયોમાં આપણે સોનીના મિરરલેસ કેમેરા આલ્ફા ZV-E10 વિશે માહિતી મેળવીશું, જે યુટ્યુબર અને વ્લોગ માટેના કેમેરા તરીકે જાણીતો છે. ZV-E10 એ 24 મેગાપિક્સલનું APS-C ક્રોપ સેન્સર ધરાવે છે, જેમાં લેન્સ બદલી શકાય તેવો કેમેરો છે, જે હાઇબ્રિડ કેમેરા એટલે કે ફોટો અને વિડીયો બંને માટે ઉપયોગી છે, જે કદમાં નાનો અને શીખવ તથા નવા કેમેરામેન માટે ખૂબ જ સરળ રીતે ઓપરેટ કરી શકાય તે રીતે ડિઝાઇન કરેલ છે. ZV-E10 માં મેન્યુઅલ પ્રોગ્રામ, એપર્ચર પ્રાયોરિટી, શટર પ્રાયોરિટી, સ્વીપ પેનોરામા, પોર્ટ્રેટ મોડ વગેરે અલગ અલગ મોડ આપેલા છે. આ ઉપરાંત તેમાં ઇન્ટેલિજન્ટ ઓટો મોડ પણ આપેલ છે, જે શીખવ માટે ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી સરળ બનાવે છે. વિડીયોમાં ફૂલ HD અને 4K સુધી વિડીયો શૂટ કરે છે, જે YouTube માટે ઉત્તમ છે. ZV-E10 એડવાન્સ ઓટોફોકસ સિસ્ટમ ધરાવે છે. આ ઉપરાંત કેમેરાનું AI એનેબલ રિયલ ટાઈમ ટ્રેકિંગ સિલેક્ટ કરેલ સબ્જેક્ટને ટ્રેક કરે છે તથા ફેસ અને આંખને આપમેળે ટ્રેક કરે છે, તથા ફોકસ શિફ્ટ કરવા માટે ફક્ત LCD મોનિટરને ટચ કરી બદલી શકાય છે, જેથી શીખવ ફોટોગ્રાફર કે વિડીયોગ્રાફરને ફોકસિંગ કરવું સરળ બને છે. કેમેરામાં ઉપરની જમણી બાજુ C1 અથવા બોકે ઇફેક્ટ બટન આવેલું છે, જે બેકગ્રાઉન્ડ બ્લર કરી મુખ્ય વિષય વસ્તુને જુદું તારવે છે, અને C1 અને ઓન ઓફ સ્વિચની વચ્ચે મોટું વિડીયો રેકોર્ડિંગ માટેનું બટન આપેલ છે, જે સરળતાથી ઓપરેટ કરી શકાય છે. તેની પાસે આવેલ કંટ્રોલ ડાયલ, જે એપર્ચર સેટ કરવા માટે ઉપયોગી છે. ZV-E10 E-માઉન્ટ ધરાવતો ઇન્ટર લેન્સ ચેન્જેબલ કેમેરા છે, જેને લીધે વાઇડ એંગલ લેન્સ પણ લગાવી શકાય, જેથી સેલ્ફી કે વ્લોગમાં સબ્જેક્ટ સાથે બેકગ્રાઉન્ડ લોકેશન લઈ શકાય છે અને બંને સાથે લેવું સરળ બને છે. કેમેરાની કિટ સાથે આવતો 16-50 mm પાવર ઝૂમ લેન્સ, જેમાં ઝૂમ ઇન આઉટ માટે લેન્સની બોડી પર જ લીવર આપેલું છે, તથા કેમેરાની બોડી પર શટર રિલીઝ બટનની જોડે લીવર આપેલું છે, જે ઝૂમ ઇન આઉટ કરવા માટે ઉપયોગી છે. ઝૂમ ઇન આઉટની સ્પીડ મેનુમાં જઈને સેટ કરી શકાય છે. કેમેરામાં ઉપરની ડાબી બાજુ મલ્ટી હોટ શૂ, તેની બાજુમાં માઇક્રોફોન અને તેની બાજુમાં ઓન ઓફ સ્વિચ આપેલું છે. ઓન ઓફ સ્વિચની જોડે જ ફોટો, વિડીયો અને SNQની મોડ સિલેક્ટ કરવા માટેનું બટન છે. SNQ મોડથી રિયલ ટાઈમ કરતાં 4 ગણી ધીમી સ્પીડે સ્લો મોશન વિડીયો શૂટ કરી શકાય છે, તથા તેનું સેટિંગ બદલી વધુ સ્પીડથી શૂટ કરી વિડીયોમાં ડ્રામેટિક ઇફેક્ટ આપી શકાય છે. કેમેરામાં પાછળની બાજુ સૌથી ઉપર મેનુ બટન છે, જે કેમેરાના સેટિંગના ફેરફાર કરવા માટે ઉપયોગી છે. તેની નીચે આવેલ ફંક્શન બટન, જેના પર વારંવાર ઉપયોગમાં લેવાતા 12 જેટલા ફંક્શન સેટ કરી શકાય છે, અને પ્લેબેક મોડમાં આ જ બટન દ્વારા સિલેક્ટ કરેલા ફોટા સ્માર્ટફોનમાં મોકલી શકાય છે. તેની નીચે આવેલ કંટ્રોલ વ્હીલ, જેને ફેરવી અથવા દબાવીને ફંક્શન સેટ કરવા માટેની આઇટમ પસંદ કરી શકાય અને વચ્ચે દબાવવાથી તે આઇટમ સેટ થઈ જાય છે. કંટ્રોલ વ્હીલના ડિફોલ્ટ સેટિંગ તેની પર દર્શાવેલા જ હોય છે. આપણે આ દરેક સેટિંગને પણ કસ્ટમાઇઝ કરી શકીએ છીએ. તેની નીચે શૂટ કરેલા ફોટા, વિડીયો જોવા માટે પ્લેબેક બટન આપેલું છે. તેની બાજુમાં જ વિડીયો અથવા ફોટો ડિલીટ કરવા માટેનું બટન આપેલ છે. ડિલીટ બટન શૂટિંગ મોડમાં બાય ડિફોલ્ટ પ્રોડક્ટ શોકેસ ફીચર માટે સેટ કરેલું હોય છે. પ્રોડક્ટ શોકેસ સેટિંગ સક્રિય કરવાથી કેમેરા ઝડપથી અને ઓટોમેટિક રીતે ચહેરા પરથી કેમેરાની સામે રાખેલ પ્રોડક્ટ પર ફોકસને સેટ કરી દે છે. આ બટન પણ C1ની જેમ જ કસ્ટમાઇઝ કરી શકાય છે.
કેમેરામાં મેન્યુમાં કેટલીક સારી ઇફેક્ટ આપેલી છે, જેમાં ત્વચાને સોફ્ટ કરવા માટે સોફ્ટ સ્કિન ઇફેક્ટ પણ આપેલી છે, જે જરૂરિયાત મુજબ ઓફ, લો, મિડ અને હાઈ એમ એડજસ્ટેબલ છે. તેમજ ઇમેજ સ્ટેબિલાઇઝેશન માટે એક્ટિવ સ્ટેડી શોટ સિસ્ટમ આપેલી છે, જે શૂટિંગ દરમિયાન ચાલતા હોવ ત્યારે પણ સરળ અને સ્વચ્છ વિડીયો ફૂટેજ શૂટ કરે છે. આ ઉપરાંત ફેસ પ્રાયોરિટી ઓટો એક્સપોઝર તે આપમેળે ફેસને શોધી કાઢે છે. તે પ્રકાશ અને પડછાયામાં પણ ફેસને તેજસ્વી રીતે પ્રકાશિત રાખવા માટે આપોઆપ ગોઠવણ કરે છે અને ફેસને એકદમ બ્રાઇટ રાખે છે. તેની વૈકલ્પિક ગ્રીપ GPVPT2B-T9 બ્લૂટૂથ ગ્રીપ છે, જે સેલ્ફી લેવા અને ઊંચા કે નીચા ખૂણાથી શૂટ કરવા માટે વધુ ઉપયોગી છે. ગ્રીપ દ્વારા શૂટિંગ કરતી વખતે કેમેરાના નિયંત્રણો ગ્રીપ પરના બટન પર જ એક્સેસ કરી શકાય છે. આ નિયંત્રણોમાં રેકોર્ડિંગ તથા ઝૂમ ઇન આઉટ તથા તેના પર આપેલ C1 સ્વિચને બોકે, ડિફોકસ અથવા ક્લિયર પર સેટ કરી શકાય છે. તો મિત્રો, આપણે આ વિડીયોમાં સોનીના ZV-E10 કેમેરા વિશે ટૂંકમાં માહિતી મેળવી. આપણે તેનું ડિટેલ ફંક્શન અને મેન્યુના સેટિંગ વિશે અલગ અલગ વિડીયો બનાવીશું. તો મિત્રો, આપને આ વિડીયો કેવો લાગ્યો તે જરૂર જણાવશો, અને જો વિડીયોગ્રાફી કે ફોટોગ્રાફીમાં કોઈ વિશેષ વસ્તુ વિશે જાણવું હોય તો કોમેન્ટમાં જરૂર લખશો. અને મિત્રો, જીપીએસના વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. તો આ વિડીયો શ્રેણીના નવા વિડીયોમાં મળીશું. નમસ્કાર.